હેલો બહેનો, કેમ છો? બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું સોફ્ટ અને સ્પંજી એવા રસગુલ્લા, જે ઘરે બનાવવા ખૂબ જ સરળ છે. બહાર જેવા ટેસ્ટી સ્પંજી બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. રસગુલ્લા માટે આપણે પહેલાં પનીર બનાવીએ. પનીર બનાવવા માટે એક તપેલી લઈશું. એમાં થોડું પાણી રેડીશું, જેથી કરીને તપેલીમાં દૂધ ચોંટે નહીં. હવે આપણે તપેલીમાં દૂધ રેડીશું. મેં અહીંયા 1.5 લીટર જેવું ફૂલ ફેટવાળું અમૂલ ગોલ્ડ દૂધ લીધું છે. દૂધને ધીમે ધીમે હલાવતા રહીશું. એક ઉભરો આવે ત્યાં સુધી હલાવતા રહેવાનું. તો જુઓ, એક ઉભરો આવી ગયો છે. તો ગેસની ફ્લેમ ધીમી કરીને તેમાં 2 ચમચા જેટલો લીંબુનો રસ એડ કરીશું. પછી ધીમે ધીમે હલાવતા રહેવાનું, જેથી કરીને દૂધમાંથી પાણી બધું છૂટું પડી જાય. તો તમે જોઈ શકો છો, પનીર અને પાણી છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. હવે એક તપેલી લઈશું, તેના ઉપર કાણાવાળી ચાળણી મૂકીશું. ચારણી ઉપર સફેદ કોટન કપડું મૂકીશું. હવે તેને ચારણીમાં ગાળી લઈશું. પછી ઉપર ઠંડુ પાણી રેડીશું, જેથી કરીને લીંબુની ખટાશ નીકળી જાય. પછી કપડાને આવી રીતે દબાવીને બધું પાણી નિતારી દેવાનું. પછી તેની ઉપર ડીશ મૂકીને તેની ઉપર વજનવાળી વસ્તુ મૂકીશું. હવે 10 મિનિટ માટે પનીરને રેસ્ટ આપીશું, જેથી કરીને પનીરમાંથી બધું પાણી સરસ રીતે નીકળી જાય. તો જુઓ, આપણું પનીર સોફ્ટ અને સ્પંજી બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એક બાઉલ લઈશું. તેમાં આપણે પનીરને હથેળીની મદદથી બરોબર મસળી લઈશું. આવી રીતે મસળવાથી આપણું પનીર સોફ્ટ થઈ જાય. હવે એક ચમચી કોર્નફ્લોર નાખીશું. પછી બરોબર મિક્સ કરીને મસળી લઈશું. આપણા રસગુલ્લા ફાટી ના જાય એટલા માટે કોર્નફ્લોર નાખવો જરૂરી છે. કોર્નફ્લોર ના હોય તો તમે મેદો પણ નાખી શકો છો. હવે આપણો રસગુલ્લાનું મિક્સર બનીને રેડી થઈ ગયું છે. હવે તેના નાના નાના મીડિયમ સાઈઝના બોલ્સ વાળી દઈશું. તો જુઓ, આવી રીતે બધા બોલ્સ બનાવી દીધા છે. તો હવે રસગુલ્લા માટે ચાસણી તૈયાર કરીશું. હવે એક કઢાઈમાં એક બાઉલ ખાંડ નાખીશું. તેમાં 4 બાઉલ પાણી રેડીશું. એક બાઉલ ખાંડની સાથે 4 બાઉલ પાણી નાખવાનું. રસગુલ્લાની ચાસણી પાતળી જોઈએ. પછી તેને આવી રીતે ઉકાળવાની. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી ઉકાળવાની.
ચાસણ ઉકળી ગયા પછી તેમાં 3 થી 4 નંગ ઇલાયચી નાખીશું. પછી તેમાં ધીમે ધીમે એક એક કરીને બધા બોલ્સ નાખી દઈશું. પછી તેને 10 મિનિટ સુધી ઢાંકણ ઢાંકીને ઢાંકી દઈશું. પછી આપણે ઢાંકણ ખોલીને જોયું તો આપણા રસગુલ્લા ફૂલીને દડા જેવા થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે આપણા રસગુલ્લા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરવા માટે એક બાઉલમાં રસગુલ્લા કાઢી લઈશું. તેની ઉપર કેસરના તાંતણાથી ગાર્નિશિંગ કરીશું. તો આપણા રસગુલ્લા ખાવા માટે તૈયાર થઈ ગયા છે. જો તમે મારી આ રીતે રસગુલ્લા ઘરે બનાવીને ટ્રાય કરી જોજો તો તમારા પણ રસગુલ્લા સોફ્ટ બનશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય શ્રી કૃષ્ણ.